आप જોઈ રહ્યા છો ઝી 24 કલાક ફટાફટ ખબરો સાથે હું છું આપની સાથે દીક્ષિત આ શરૂઆત કરીએ આજે ભારત સહિત 190 દેશોમાં મનાવવામાં આવશે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કરશે યોગ આજે વિશ્વભરમાં 7મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે ભારતે દુનિયાને વધુ એક ભેટ આપી પીએમ મોદીએ એમ યોગા એપ લોન્ચ કર્યું જેની મદદથી દુનિયામાં અલગ અલગ ભાષાઓમાં યોગ શીખવાડવામાં આવશે ભારતે આ એપને વિશ્વ સ્વાસ્થ્ય સંગઠન સાથે મળીને બનાવ્યું છે ગુજરાતના મુખ્યમંત્રી વિજય રૂપાણીએ કર્યા યોગ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ પર યોગ કરી ગુજરાતના લોકોને રોજ યોગ કરવા માટે પ્રેરિત કર્યા સીએમ વિજય રૂપાણીએ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ગુજરાતીઓને આપી શુભકામના કોરોના કાળમાં યોગનું મહત્વ સમજાવ્યું યોગથી રોગ પ્રતિકારક શક્તિ વધારી શકીએ છીએ યોગ કોરોનાને ભગાવશે વડોદરા શહેરમાં 19 વોર્ડમાં 38 જગ્યાએ કાર્યક્રમ વારસિયામાં પાલિકાના ગાર્ડનમાં મહિલાઓ અને યુવતીઓએ કર્યા યોગ લોકોએ કહ્યું કે રોજ એક દિવસ માટે નહીં રોજ કરવા જોઈએ યોગ રાજકોટના ઉપલેટામાં યોગ પરિવાર તેમજ નગરપાલિકાએ યોગ દિવસની કરી ઉજવણી યોગ પરિવારના 50 સભ્યો અને નગરપાલિકાના આગેવાનોએ કર્યા યોગ કચ્છના ભૂજમાં આયાનગર શિવ મંદિરે યોગ દિવસની કરાઈ ઉજવણી ધારાસભ્ય નીમાબેન સહિત મોટી સંખ્યામાં મહિલાઓએ કર્યા યોગ સાબરકાંઠાના હિંમતનગરમાં આવેલા ટાવર ચોકના ગાર્ડનમાં યોગ દિવસની ઉજવણી ભાજપના હોદ્દેદારો પાલિકા પ્રમુખ પાલિકા સદસ્યો મહિલા મોરચાના હોદ્દેદારોએ કર્યા યોગ તો આજે વિશ્વ યોગ દિવસ નિમિત્તે લદ્દાખની 18,000 ફૂટની ઊંચાઈ પર આઈટીબીપીના હિમવીરોએ યોગ કર્યા સેનાના જવાનોએ બરફથી ઢંકાયેલા પહાડી વિસ્તારમાં યોગાના અલગ અલગ આસન કરી યોગ દિવસની ઉજવણી કરી આજે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અમદાવાદમાં વિવિધ વિકાસ કાર્યોનું કરશે લોકાર્પણ વૈષ્ણોદેવી ખોડિયાર અને છત્રાલ 500 ફ્લાયઓવરનું કરશે લોકાર્પણ કલોલ એપીએમસીમાં નવા બિલ્ડિંગનું કરશે લોકાર્પણ આજથી ગુજરાતના ખેડૂતો વિવિધ વાવણીનો કરશે પ્રારંભ ભીમ અગિયારસથી મુહૂર્ત વાવણી માટે મનાય છે શુભ છેલ્લા 3 દિવસથી રાજ્યમાં પડી રહ્યો છે સારો વરસાદ ખેડૂતો કરી રહ્યા છે વાવણી ગુજરાતમાં આજથી કોરોના રસીકરણનું મહાઅભિયાન 18 થી 44 વર્ષના લોકો માટે ઓન ધ સ્પોટ રજીસ્ટ્રેશન અમદાવાદમાં રોજના 1 લાખ લોકોને રસી આપવાનું લક્ષ્ય આજે જેઠ મહિનાની 11 11 નિર્જલા 11 અને ભીમ 11 ના નામે ઓળખાય છે 11 નું વિશેષ મહત્વ આજે લોકો મંદિરમાં માટલીમાં પાણી ભરી અને કેરી મૂકી ભગવાનને ધરાવે છે આજે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર સહિત અનેક જિલ્લાઓમાં વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે રવિવારે 150 તાલુકાઓમાં પડ્યો વરસાદ મહીસાગર જિલ્લામાં વરસાદી માહોલ ખાનપુર લુણાવાડા વીરપુર કડાણા સહિતના વિસ્તારોમાં વરસાદ વાવણી લાયક વરસાદથી ખેડૂતોમાં ખુશી વડોદરા શહેરમાં ધોધમાર વરસાદ વરસ્યો વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાયા વાતાવરણમાં ગાજવીજ સાથે વરસાદ પડ્યો પાટણના સાંતલપુરમાં આવ્યો વાતાવરણમાં પલટો સાંતલપુરના ગ્રામ્ય વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદ પડ્યો ડાભી ચચામ ચામવાડા ગામમાં પડ્યો વરસાદ બનાસકાંઠાના પાલનપુરમાં વરસાદ ગાજવીજ સાથે સતત 2-2.5 કલાક વરસાદ પડ્યો શહેરના બ્રાહ્મણવાર હરિપુરા મફતપુરા સહિતના વિસ્તારોમાં ભરાયા પાણી પાણી ઘરોમાં ઘૂસ્યા ખેડાના મહેમદાવાદમાં 5 ઇંચ વરસાદ પડ્યો શહેરના રેલવે સ્ટેશન વિસ્તારમાં પાણી ભરાયું શહેરની અનેક સોસાયટીઓમાં પણ પાણી ભરાઈ ગયા ખેડા જિલ્લાના ખેડા તાલુકામાં 3 ઇંચ વરસાદ પડ્યો વરસાદને કારણે ખેડા બસ સ્ટેન્ડમાં પાણી ભરાયા પાટણના રાધનપુર તાલુકામાં આવ્યો વાતાવરણમાં પલટો રાધનપુરમાં ભારે પવન સાથે વરસાદ પડ્યો સરકારપુરા સાતુન સિનાડ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો ભાવનગરના ગારિયાધાર શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ પડ્યો ગ્રામ્ય વિસ્તારમાં 3 ઇંચ વરસાદ પડતા નદી નાળા છલકાઈ ગયા સુરતમાં વધુ એક જર્જરિત મકાન ધરાશ્રયનો મામલો બિલ્ડિંગ ધરાશ્રય થતા બાળકને ઇજાઓ પહોંચી ફાયર વિભાગની સીડીની મદદે મેયર ઉપર ચડ્યા કિંમતી વસ્તુઓ લેવા જવા માટે મહિલાએ જીત કરી હતી મહિલાને સમજાવવાના ઘણા પ્રયાસ કર્યા પરંતુ તે માની નહીં આખરે મહિલા સાથે મેયર પોતે ઉપર ગયા ખેડા નેશનલ હાઈવે પર મોટું વૃક્ષ ધરાશ્ય થયું માઇનોર બ્રિજ પાસે વૃક્ષ પડતા હાઈવે બ્લોક હાઈવે પરથી ટ્રાફિક ડાયવર્ટ કરાયો વૃક્ષ પડતા થોડો સમય માટે ટ્રાફિક જામ થયો
સુરતના પાંડેસરામાં ઈડબ્લ્યુએસ આવાસના રૂમનો સ્લેબ પડ્યો. સ્લેબ પડતા એક યુવતીનું મૃત્યુ થયું. પાંડેસરા પોલીસે તપાસ હાથ ધરી.